પ્રાપ્ત કર્યા સિવાય ધર્મ માટે થઈ બીજો કોઈ રસ્તો નથી.
આ બધી જ વસ્તુ અર્જુનને ખબર છે. આ બધી સભાનતા સાથે અને ઉત્સાહ સાથે ધર્મયુદ્ધ કરવા માટે અર્જુન આવ્યો છે, અને છતાં પણ અચાનક જ પરિસ્થિતિ બદલાય. બહાર પરિસ્થિતિ નથી બદલાય, પરિસ્થિતિએ ટર્ન ક્યાં લીધો? તો કે અર્જુનના મનમાં, અર્જુનના આંતરિક સ્તરે આખી પરિસ્થિતિ બદલાય. શું થયું કે બંધુઓને જોઈ અને એનામાં આંતરિક એક સંઘર્ષ, આંતરિક એક કોન્ફ્લિક્ટ, એક સંઘર્ષ જન્મે છે. શું સંઘર્ષ જન્મ્યો? આપણે પહેલા બધું બોલતા હોય પણ પરિસ્થિતિ આપણી સામે હોય ને ત્યારે એનો ખરેખરી સમજ પડે. એટલે પહેલા બહુ જોશથી ઉત્સાહથી આવ્યો છે, પણ હવે જયારે પોતાના બંધુઓને જોયા ત્યારે એકદમ જ આસક્તિ જાગી હતી જ, પણ અત્યારે એકદમ પ્રગટ થઈ. અને એક બાજુ કર્તવ્ય પણ એને ખેંચી રહ્યું છે. કયું કર્તવ્ય? ક્ષત્રિય તરીકે ધર્મની રક્ષા કરવી, પ્રજાની રક્ષા કરવી એ એનું કર્તવ્ય છે એક ક્ષત્રિય તરીકે, એ પણ એ જાણે છે. અને બીજી બાજુ બંધુઓ માટેની આસક્તિ છે. આ બંનેમાં શું પસંદ કરવું? આ પસંદગી, અને આ પસંદગી એ કરી શકતો નથી. એટલે કોઈ ધર્મ સમૂઢ ચેતા, હું આ પરિસ્થિતિમાં શું કરવું, શું મારે કરવું જોઈએ એ નિર્ણય કરી શકતો નથી. ગયા વખતે આપણે જોયું ને કે જયારે ક્યારેક આપણે જીવનમાં આવું થતું જ હોય છે, ક્યારેક બે પરસ્પર વિરુદ્ધ મૂલ્યો, બે પરસ્પર વિરુદ્ધ વસ્તુઓ જયારે આપણને આપણી સમક્ષ ઉપસ્થિત થાય અને ત્યારે આપણા મનમાં સ્પષ્ટતા ન હોય તો નિર્ણય થઈ શકતો હોતો નથી. એવું થાય ને ઘણી વાર કે કોઈ શિક્ષક હોય અને શિક્ષક પરીક્ષાના પેપરો તપાસી રહ્યો છે અને બહુ પ્રામાણિક છે આ શિક્ષક, અને તપાસતા કોનું પેપર આવ્યું એના હાથમાં? પોતાના દીકરાનું. હવે એને ખબર છે એને શું લખ્યું છે, એના દીકરાએ એવી બધી વસ્તુઓ લખી છે કે પાસ થઈ શકે એમ પણ નથી. અને શિક્ષક બીજું કોઈ હોત, આવા આ પ્રકારનો પત્ર, આ પ્રકારનું પેપર બીજા કોઈ સ્ટુડન્ટે લખ્યું હોત તો તરત જ ઝીરો આપત, અથવા તો થોડા ઓછા માર્ક્સ, એક જેમ થતું હોત એમ જ કર્યું હોત. પણ આ પેપર કોનું છે? આ છે મારા દીકરાનું. ત્યાં શું થાય છે? એક બાજુ પ્રામાણિકતા અને બીજી બાજુ પોતાનો દીકરો. હવે કરવું શું? આ પરિસ્થિતિ સર્જાણી છે યુદ્ધના મેદાનમાં. આ પરિસ્થિતિ સર્જ, એક બાજુ કર્તવ્ય અને બીજી બાજુ મારા બંધુઓ. પણ આ તો બહાર સમજો, આ તો માત્ર ઉપરની પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિમાં ખરેખર કંઈક બીજું થયું. એક ઊંડો પ્રશ્ન જાગી ગયો. મંથન આ તત્કાલિક પરિસ્થિતિએ અર્જુનમાં બીજું મંથન ઊભું કર્યું. શું મંથન ઊભું થયું? તેને એકદમ જ વિચાર આવ્યો કે આ બધું યુદ્ધ કરીશું તો શું મળશે? રાજ્ય મળશે. બહુ તો ચારે બાજુ પાંડવો છવાઈ જશે, કૌરવો જતા રહેશે, અને હંમેશ માટે, ટૂંકમાં લાંબા સમય માટે અમે રાજ કરી શકીશું. પણ એટ વોટ કોસ્ટ? આ બધું તો મારા બંધુઓ જતા રહેશે અને આ બધું મળ્યું તોય શું? અર્જુને એક ગંભીર વિચારસરણી એનામાં શરૂ થઈ. સમજો, આ પરિસ્થિતિએ એના ઊંડાણમાં રહેલું એક વિશાળ, ઊંડાણમાં રહેલું એક શોક ને જગાવ્યો. અત્યાર સુધી એવું નહોતું કે આ શોક નહોતો, અત્યાર સુધી એવું નહોતું કે આ પ્રકારનો વિષાદ નહોતો, એ હતો જ, પણ એને ટાળતો હતો. આ બધાની કથા છે, આ માત્ર અર્જુનની નથી, આ આપણી પણ કથા છે.
જીવનમાં પ્રશ્નો ઉપસ્થિત થાય અને આપણે એને સોલ્વ કરવાનો, દરેકે દરેક પ્રશ્નો જન્મે અને આપણે સમસ્યાને આપણી રીતે ઉકેલ્યા કરતા હોય છે. પણ ક્યારેક અમુક સમસ્યા એવી આવે, બહારનું નિમિત્ત કંઈક એવું સર્જાય અને પછી એમાંથી કોઈ રસ્તો મળે નહીં, અને ત્યારે ઈશ્વરની કૃપા હોય અને કંઈક ઊંડો કે ગંભીરપણે જો આપણે વિચારી શકીએ, ઈશ્વરની કૃપા હોય તો જ, પુણ્યોનો ઉદય થાય તો જ, અને એકદમ જ એવો પ્રશ્ન માટે જીવન છે. એ ઘેરો વિશાળ આપણને પકડે, અર્જુન અત્યારે એ ઘેરા વિશાળમાં સપડાઈ ગયો છે. એને એકદમ જ એવું થયું કે આ બધું મળશે તો શું, અત્યાર સુધી મેં ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી, ઘણું બધું ભોગવ્યું, બધું મેળવતો જ ગયો છું, પણ ક્યારેય હજી કૃતકૃત્યતા જન્મી નથી, પૂર્ણ સંતોષ હજી મને જન્મ્યો નથી. દરેક સિદ્ધિ સારું લગાડે છે, આપણે મૂળમાં આવી જઈએ, આપણે સફળ છીએ એવી એક લાગણી પણ જન્માવે, પણ હાઉ લોંગ, ક્યાં સુધી, થોડો વખત થાય અને એ જૂનું થઈ જાય, આપણે એનાથી એક ટેવાઈ જઈએ, હવે પછી બીજો નવો કિક, નવું સેન્સેશન, કંઈક બીજું જોઈએ, એ મળી જાય, એના માટે અથાગ પ્રયત્ન કરીએ, એ પ્રાપ્ત થઈ ગયું, પછી શું, એનાથી એ ટેવાઈ જાય. આમ ને આમ જીવનમાં એક પછી એક સીમાડાઓ આપણે સર કરતા હોઈએ છીએ. અર્જુને પણ આ કર્યું, પ્રાચીન સમયથી મનુષ્ય કરતો આવ્યો છે. આ માત્ર અર્જુન કે આપણેની વાત નથી, આપણે આપણો ઇતિહાસ, મનુષ્યનો ઇતિહાસ તપાસીએ, મનુષ્યેતર પ્રાણીઓનો નહીં પણ મનુષ્યનો ઇતિહાસ તપાસીએ તો ખ્યાલ આવશે કે માણસે જ્યારે શરૂઆત કરી ત્યારે કેવો હતો, એ ગુફામાં રહેતો હતો, કોઈ વસ્ત્રો પહેરતો નહોતો, જે મળે નહીં, ગમે તેને મારી પ્રાણીઓને ટૂંકમાં આવી રીતે શિકાર કરી પોતાની ભૂખ સંતોષતો હતો. આમાંથી આગળ વધતો ગયો, પ્રાચીન માનવ આ હતો, એમાંથી આગળ એને એક સિદ્ધિ મેળવી, પછી બીજી સિદ્ધિ મેળવી, પછી ત્રીજી સિદ્ધિ મેળવી, મેળવતો જ જાય છે. અને આજનો આધુનિક મનુષ્ય તો આહા ક્યાં પહોંચી ગયો છે, એની સિદ્ધિઓનો કોઈ પાર જ નથી. મંગળ ઉપર ને ચંદ્ર ઉપર ને આ જગતમાં તો આપણે શું કરીએ છીએ, આ ઇન્ટરનેટ શું નથી કરી શકતો, જે કલ્પના બહારનું હતું એક સમયે એ આજે એકદમ સરળ, વિથ ઓલ ધ ટેકનોલોજી, આ બધાથી આપણે જે વિકાસ કર્યો છે, પણ આ બધા વિકાસ સાથે પણ પ્રત્યેક મનુષ્ય કેવો છે, અધૂરો. આ બધું એને હંમેશ માટે સંતોષ નથી આપી શકતું. ટ્રાન્ઝિસ્ટર હતો, આપણે વાપરતા હતા, ક્યાંય મુકાઈ ગયો, હવે મળતા નથી. આપણે દરેકના ઘરમાં કેટલાય હશે, ઉપર માળિયામાં અથવા સૌ નાખી દેવાના બંગારના ભાવે કાઢી નાખ્યું. એ તો આ બધું એફએમ ને બધું શરૂ થયું એટલે પાછું કંઈક આવ્યું રેડિયો મેં, બાકી તો બધું ક્યાંય હતું, કોઈ રિપેર ન કરે નથી, અમને આવડતું જ નથી, કેસેટ પ્લેયર ને પછી તો બધું વિડીયો આ બધું જવા માંડ્યું. 2G 3G 4G બધું આવે ને, હવે કે છે 2G ચાલતું નથી, કયું જોઈએ 3G ને 4G, મને આમાં બહુ સમજ ના પડે, પણ એક પછી એક ઓબ્સોલેટ બધું જવા માટે. જયારે પહેલી વાર સ્માર્ટફોન એટલે સ્વર્ગ આવી ગયો, દુનિયા મારા હાથમાં, આખી જગત મારા હાથમાં, ક્યાં સુધી, એ બાજુમાં પછી બીજું. દરેકે દરેક વસ્તુ ક્ષણિક આનંદ આપે, પછી હતા ત્યાંના, અહીં તો
જે શૂન્યતા છે કોરમાં, આપણા ગર્ભમાં જે શૂન્યતા હોય છે એ તો એમની એમ હોય છે. થોડી વાર સ્માઇલ આવી જાય, થોડી વાર આનંદ આવી જાય, ચાલે, પણ પાછું હતા ત્યાં ને ત્યાં. અર્થાત માણસ આગળ વધ્યો પણ એકેય વસ્તુ એને પૂર્ણ સંતોષ, પૂર્ણ સંતોષ. એ કેવો સંતોષ, વસ્તુ હોય કે ન હોય હું પૂર્ણ છું, મારે હવે કઈ જોઈતું નથી. વસ્તુ હોય ન હોય, વ્યક્તિ હોય ન હોય, જગ્યા હોય, કઈ પણ એને આનંદ ને મેટર ના કરે. આ વસ્તુ મળતી હોતી અર્જુનને આ ખ્યાલ આવે કે આ બધું આ યુદ્ધ જીતી જઈશું તોય શું, સંપત્તિ મળશે તોય શું, કીર્તિ મળશે તોય શું. અત્યાર સુધી એકેય કીર્તિએ મહાદેવજી સાથેના યુદ્ધે મને સંતોષ નથી આપ્યો, મેં શું નથી મેળવ્યું. ઇન્દ્રનો પુત્ર છે, કે ઓર્ડિનરી માણસ નથી, એને ખબર પડે. એટલે એ ભગવાનને પહેલા અધ્યાયમાં કહે છે, જો આપણે ગયા વખતે ત્યાં વાત કરી હતી, પહેલો અધ્યાય કાઢો અને એમાં શ્લોક નંબર 32. બધા એ ગીતાનું પુસ્તક લાવવાનું આપણે વાત કરી છે એ પ્રમાણે આપણે અધ્યાયના તાત્પર્યને મહત્વ આપીને એ પ્રમાણે શ્લોક પસંદ કરીશું. એક પછી એક શ્લોક એમ જઈશું નહીં. આપણા આ ચર્ચામાં મહત્વ શેનું રહેશે, ગીતાના તાત્પર્યનો. ઓકે, તો શું કે છે 32મો શ્લોક, હું બોલાવું એમ બોલજો અને બધાએ જરા ઉચ્ચારમાં પણ હું બોલું એ પ્રમાણે સમજી અને દોહરાવવાનો પ્રયત્ન કરવાનો. નકાંક્ષે વિજયમ કૃષ્ણ, ન ચ રાજ્યમ સુખાનિ ચ, કિન્નો રાજ્યેન ગોવિંદ, કહે છે હે કૃષ્ણ. કૃષ્ણ એટલે શું, જે બધા દુઃખને હરી લે, આકર બધું લઈ લે, એટલે એ શબ્દ વાપરે છે. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ, હે કૃષ્ણ મને આ વિજયમાં રસ નથી, મને રાજ્યમાં રસ નથી, મને સુખમાં રસ નથી, આ બધું મેળવીને કરવાનું શું. પછી શું કહે છે, ભોગવીને કરવાનું શું, જીવીને ન. અરે જીવીને શું કામ, બોલો આટલી હદે પહોંચી ગયો છે કે જીવવાથી શું છે, એને જગતની એકેય વસ્તુમાં હવે રસ રહ્યો નથી. એ જુએ છે એકેય વસ્તુ મને તૃપ્ત કરી શકે એમ છે. જીવનના કોઈક ક્ષણે, જીવનમાં એક સમય એવો આવવો જોઈએ કે આ સમજ પડે, આ સૂજ, આ સૂજ છે, આ સૂજ જન્મવી જોઈએ કે જગતમાં એવી કઈ વસ્તુ છે, છે ખરી, કે જે મને તૃપ્ત કરી શકે. આપણે આખી જિંદગી પસાર કરીએ તોય જો ખરેખર બુદ્ધિમાન હોઈશું તો ખ્યાલ આવશે કે એકેય વસ્તુ મને તૃપ્ત કરી શકે એમ છે નહીં. ગયા વખતે આપણે નારદજીની વાત કરી હતી, નારદજી તમને, કારણ કે આ તો આપણે સામાન્ય લોકોની વાત નથી કરતા, જે સક્સેસફુલ રહ્યા છે, સફળ પુરુષો રહ્યા છે, જેમણે કંઈક મેળવ્યું છે, એમના અનુભવો તપાસીએ તો નારદજી કેટલા બધા જાણકાર, 64 વિદ્યા એમના હાથમાં, કયા ક્ષેત્રમાં એમને કુશળતા નહોતી અને છતાં બહુ જીવન ઉપર વિચાર કર્યો. અને પછી સનતકુમાર જે જ્ઞાની છે એમની પાસે જઈને કહે છે, સોહમ ભગવાન શોચામી, હું આવો છું, સહ અહમ, આવો એટલે શું, આટલો બધો સમર્થ અને છતાં હું શોકગ્રસ્ત છું. બોલો શોકગ્રસ્ત, શોક એટલે શું, અમદાવાદ રડતા હોય એવું નહીં, શોકગ્રસ્ત એટલે
શૂન્ય તમારામાં છે. એકેય વસ્તુથી એમ નથી થતું કે બસ હવે કઈ જરૂર જ નથી. આવું કેમ છે? સનતકુમારજી જાણી ગયા. સનતકુમાર, હા, પાછળ નારદજી એવું પણ કે છે કે આમ જાણતા તો હોય, એટલે કે છે મેં એવું સાંભળ્યું છે શાસ્ત્રમાંથી કે જે આત્મવિત હોય તરત શોકમ આત્મવિત, આત્મવિત કે જે આત્માનું જ્ઞાન ધરાવે છે એ શોકથી મુક્ત છે. તરત શોકમ આત્મવિત, એ આત્માનું જ્ઞાન ધરાવનાર પુરુષ શોકથી, શોકને પહેલે પાર જતો રહે છે, શોકને તરી જાય છે. અને હું શોક કરી રહ્યો છું માટે આપ મને શોકથી પાર કરાવડાવો. પછી સનતકુમારજી પૂછે છે, તમને જે જે આવડે છે એનું લિસ્ટ આપો, તમને જે જે આવડે છે જરા બતાવો. એટલે નારદજી તો બધું બહુ કહ્યું. સનતકુમારજી બે શબ્દમાં કહે, આ બધું નામનું છે, આ બધું શું છે? માત્ર નામ છે. અર્થાત તમે ઉપર છેલ્લું બધું જાણો છો. જે જાણવા જેવું છે, જેને જાણીને જેને પામીને કઈ જાણવાનું રહે જ નહીં એ તમે નથી જાણતા. પછી એમને એ આત્માનું જ્ઞાન આપે એમ અહીં અર્જુનને આ ખબર પડે. અર્જુનને આ પરિસ્થિતિ આ હતું અને એમાં પેલો સંઘર્ષ આ તો હતો જ, પણ બહારના પેલા સંઘર્ષે આ અંદર રહેલા શોકને પ્રગટ કર્યો. અંદર શોક હોય જ છે, પણ જ્યાં સુધી પરિસ્થિતિ બધી અનુકૂળ હોય ને, બધું બરોબર હોય, ત્યાં સુધી પેલાને બહાર નીકળવાનો ચાન્સ મળતો નથી. જેવી એકદમ ગંભીર પરિસ્થિતિ સર્જાય અને એમાં આપણે માર્ગ કાઢી શકીએ નહીં, ત્યારે આવી કોઈક પરિસ્થિતિ પેલું ટ્રિગર કરે, પેલી વસ્તુ ટ્રિગર કરે, પેલાને જગાડે, અને પછી માણસે આ ઉકેલ લાવવો જ પડે. આ લાવે જેવું જરૂરી નથી, એ પાછળ પડી જાય તો જ આ થાય, બાકી થાય ભાઈ નહીં. અને અર્જુનમાં આમ શું જ હતી? અર્જુને ભલે આત્મજ્ઞાન નથી, પણ આવી કંઈક સમજ હતી, આવી આંતરિક પરિસ્થિતિમાં એ ફસડાઈ પડ્યો છે. જુઓ શું થયું, તો કે જુઓ શ્લોક કાઢો. છેલ્લે એને નિર્ણય કરી લીધો. શું નિર્ણય કર્યો? શું કહે છે? 45માં શ્લોક કાઢો. 45માં 45. અહો બત મહત પાપમ કર્તુમ વ્યવસિતા વયમ યદ્રાજ્ય સુખલોભેન હંતુમ સ્વજનમુદ્યતાઃ. અને એના પહેલા હું ભૂલી ગઈ, 33મો શ્લોક પણ આપણે બોલીએ. 33. યેષામર્થે કાંક્ષિતન્નઃ રાજ્યં ભોગાઃ સુખાનિ ચ. તઇમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાં સ્ત્યક્ત્વા ધનાનિ ચ. એ પોતાનો સંઘર્ષ વ્યક્ત કરે. શું કહે છે? હે ભગવાન, યેષા મર્થે નહ રાજ્યમ ભોગા સુખાની ચ કાંક્ષિતમ. શું કે જેના માટે થઈ, હવે ફિલોસોફી કરે છે, આ બધું અત્યારે એનો મોહ, એનો અંદરનો અણસમજ કે અંદરની તમસનો પ્રભાવ છે, અત્યારે મોહિત થયેલો છે એ બોલે છે. શબ્દો બહુ પંડિત ના છે, બહારથી શબ્દો બધા પંડિત ના છે એ રીતે બોલ, પણ અંદર રહેલી છે એની, એનો મોહ બોલે છે. શું કે છે? હે ભગવાન,
જેના માટે થઈ અને આ સુખ અને આ ભોગ બધું આપણે ઈચ્છીએ છીએ એ તો સામે ઉભા છે. અને કઈ રીતે ઉભા? પ્રાણામ સ્ત્યક્ત્વા, આ બધા તો જાણે પ્રાણ છોડીને જ આવ્યા છે. ત્યારે યુદ્ધમાં આવે ત્યારે કોઈ પાછા જવાની આશા રાખી ના આવ્યા હોય, જશું તો જઈશું અને નહીતર અહીંથી સ્વર્ગમાં સીધા. એટલે એ તો બધા જેની સાથે અમે એકલા એકલા થોડું આનંદ કરવા માંગીએ છીએ, એકલા એકલા થોડું ખાવાનું છે, બધા હોય તો મજા આવે. આ કુટુંબીજનો જેની સાથે અમે ભોગ કરી શકીએ, આનંદ માણી શકીએ, એ તો બધા અહીંયા ઉભા છે, પ્રાણ છોડીને ઉભા છે. પછી રાજ્ય મળે તો શું, ન મળે તો શું, નથી જોઈતું તો કે કોણ ઉભા છે? તો એ કહે છે આચાર્ય પિતર પુત્ર, એના પછીનો છે આચાર્ય પિતર પુત્ર. તથૈવ ચ પિતામહઃ માતુલા શ્વશુરા પૌત્રાઃ. શ્યાલા સંબંધિનસ્તથા. પરિસ્થિતિ કઈ સામાન્ય નથી. હા, સામે કોણ કોણ છે? કોઈ એની જગ્યાએ બીજો કોઈ હોય તો આ થાય જ, આ વસ્તુ થઈને રહે જ. શું કે છે સામે કોણ છે? ભગવાન જુઓ તો કરો. આચાર્ય, પછી પિતર, પુત્રો, પિતામહ, માતુલા એટલે મમ્મી, માતાની સાઈડના, પિતાની સાઈડના, સ્વશુરાહ, પૌત્રાહ, શ્યાલાહ, સંબંધીના, બધા સમગ્ર અમારા સંબંધી કુટુંબીજનો બધા જ અહીંયા છે. પછી શું કે એતાન હંતુમ ઈચ્છામિ ઘનતોપિ મધુસૂદન. એ કે છે એ લોકો અમને મારી નાખે તો પણ હું અમને મારવા ઈચ્છતો નથી. તો આ બધી પહેલા નહોતી ખબર, આ બધું પહેલા ખબર નહોતી, પહેલા આવો ભાવ નહોતો. શું કે છે? અને હવે અપી ત્રૈલોક્ય રાજ્ય, અરે ત્રણેય લોકનું રાજ્ય મળે તોય હું અમને મારવા ઈચ્છતો નથી. તો પછી આ એક પૃથ્વીનું રાજ્ય માટે તો હું આ ન જ કરું. અને માટે એ કહે છે છેલ્લે પેલો 45મો શ્લોક આપણે વાંચ્યો ને, કે છે ઓ ભગવાન, અમે તો કેવું પાપ કરવા જઈ રહ્યા હતા, આ રાજ્યના લોભથી પ્રેરાઈને પોતાના બંધુઓને અમે મારવા જઈ રહ્યા હતા, અને માટે હવે મેં નિર્ણય કર્યો છે. શું નિર્ણય કર્યો છે? જો છેલ્લો શ્લોક વાંચીએ પછી આપણે વાત કરીએ. સંજય ઉવાચ એવમ ઉક્ત્વા અર્જુન સંખે. રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સશરં ચાપમ. શોક સંવિગ્ન માનસઃ કઈ. ટૂંકમાં અર્જુન આ બોલી અને કે છે હું એ મારી હત્યા કરી નાખે કોઈ મને વાંધો નથી. સારું, આવો વિચાર અમારામાં આવ્યો એના માટે એનું પ્રાયશ્ચિત રૂપે ભલે એ અમને મારી નાખે એ જ અમારા માટે તો શ્રેષ્ઠ છે. પછી સંજય ભગવાનને કહે છે આવું કઈ, બાણને, ધનુષને, બાણને બાજુમાં મૂકી અને વિષાદગ્રસ્ત અર્જુન રથમાં પસડાય પડે છે. આ ફસડાય પડ્યો. હવે એ જોવાનું છે કે આવી પરિસ્થિતિમાં કંઈ પણ થઈ શકે, બે વસ્તુ થઈ શકે. કાં તો તમે નિર્ણય કરીને નથી કંઈ કરવું એમ કરીને પાછા જતા રહો. આવી ગંભીર પરિસ્થિતિ સર્જાય ત્યારે માણસો ઘણીવાર આત્મહત્યા કરે, કંઈ પણ કરે, અથવા તો કોઈ બીજી લતે ચડી જાય, અથવા પ્રાર્થના કરે, ઈશ્વરનું શરણ લે. અર્જુને શું કર્યું આવી પરિસ્થિતિમાં? અર્જુને શું પસંદ કર્યું? ઈશ્વરની શરણાગતિ. આ ઈશ્વર, અરે અર્જુન કંઈક યુનિક વ્યક્તિ હતો. તમને યાદ હોય
તો એને યુદ્ધ પહેલાથી જ કોની એને મદદ લીધી છે? હું બુદ્ધિમાન છે. બંને દુર્યોધન અને અર્જુન બંને યુદ્ધ પહેલા મદદ બધા પોતાની પાર્ટીમાં બધાને લેવાનો પ્રયત્ન કરે. અને કૃષ્ણ ભગવાન, કૃષ્ણ બહુ જ એ વખતે બહુ જ મુખ્ય વ્યક્તિ છે, એટલે એમની પાસે મદદ માટે જાય છે, એ બધાને ખબર જ છે. અને ત્યારે ભગવાન પાસે ગયા ત્યારે ભગવાન આરામ કરી રહ્યા છે, અને પહેલા પહોંચી ગયો દુર્યોધન, પણ એ તો એના ગમનમાં ભગવાનના મસ્તક પાસે બેસી જાય છે, અને અર્જુન જઈ અને ચરણોમાં બેસે છે. ત્યાં રાહ જુએ છે કે ક્યારે ભગવાન જાગ્રત થાય અને અમે બંને એમની મદદ માંગીએ. ભગવાને આંખો ખોલી અને સૌથી પહેલા એમની નજર ક્યાં પડી? અર્જુન ઉપર, અને દુર્યોધન ઉપર પછી પડી. એટલે દુર્યોધન તરત બોલે છે કે ભગવાન, હે જનાર્દન, હું પહેલો આવ્યો છું, મારો પહેલો હક છે પૂછવાનો. ભગવાન કે છે, વાત સાચી છે, પણ તારાથી નાનો કોણ છે? અર્જુન. તદઉપરાંત મારી નજર ત્યાં પહેલા પડી છે. પછી બંને પોતાની માંગણી રજૂ કરે છે કે આ યુદ્ધમાં અમે તમારી મદદ માંગીએ છીએ. એટલે ભગવાન કહે છે, બે ચોઈસ જુઓ, આ ચોઈસ, હા, પસંદગી. આ પસંદગી, આ ધ્યાનથી સાંભળજો, આ પ્રકારની પસંદગી જીવનમાં ક્ષણે ક્ષણે ઉપસ્થિત થતી હોય છે. આપણી સમક્ષ બે રસ્તા હોય છે, કયો રસ્તો પકડીએ છીએ, શું પસંદ કરીએ છીએ, એમાં જીવનની સફળતા કે નિષ્ફળતા હોય છે. અર્જુન સમક્ષ અને દુર્યોધન સમક્ષ, બંનેની સમક્ષ આ બે પસંદગી હતી. ભગવાને કહ્યું, જુઓ, કાં તો તમે અક્ષમ, હું એક બાજુ મારી અક્ષોહિણી સેના અને બીજી બાજુ હું એકલો, આ બે માંથી પસંદ કરી શકો. હું એકલો અને એક બાજુ હતું યાદવોની જે સેના હતી, કલ્પના બારની સશસ્ત્ર બધી, કાં એ પસંદ કરી શકો અથવા મને. અને હું પાછું કેવો? નિશસ્ત્ર. હું કશું કરીશ ને, વીઆઈપી ગેસ્ટ, હું માત્ર ગેસ્ટ, સામાન્ય ગેસ્ટ નથી. પહેલા કોને ચોઈસ આપી? અર્જુનને ચોઈસ આપી, હા, નાનો છે અને પહેલો ચાન્સ તને છે, તું તારી નમ્રતાને કારણે. તો અર્જુનમાં કોઈ હેઝિટેશન નથી, કોઈ પ્રકારનું સંકોચ વગર એને તરત જ કોને પસંદ કર્યા? ઈશ્વરને. આ પછી પાછું કેરી ફોરવર્ડ થશે, આ જ વસ્તુ ઈશ્વરને પસંદ કરે. કઈ પ્રકારની એનો વિચાર હતો? કે જો ભગવાન હશે તો બધું જ છે. આ હજી એને બ્રહ્મજ્ઞાન નથી, પણ આટલી એને સમજ છે કે સફળતા અને નિષ્ફળતા આ ભગવાનની પસંદગીમાં નક્કી થઈ જશે. હી વિલ મેક ધ ડિફરન્સ. આ વસ્તુ આખીમાં પરિવર્તન કોણ કરી શકશે? ભગવાનની હાજરી. આ છે અર્જુન, અર્થાત અર્જુને શ્રેયસની પસંદગી ત્યારે જ કરી દીધી, અને દુર્યોધને કોની પસંદગી કરી? માયા. ભલે આમ સેના, પણ ખરેખર એને કોની પસંદગી કરી? ભૌતિક પદાર્થોની, માયાની શરણાગતિ લીધી, જ્યારે અર્જુને લીધી ઈશ્વરની શરણાગતિ. એની આ ભક્તિ, એની આ સમજ પછી પણ આવી પાછળ, જ્યારે આવી પરિસ્થિતિમાં એ જઈ શક્યો હતો, ઉભો થઈને ચાલવા માંડ્યો હતો, મારે નથી લડવું, એ કઈ દીધું, જાહેર કર્યું, હા, નથી લડવું, પણ ઉભો થઈને જતો ના રહ્યો, ત્યાં ત્યાં બેસી રહ્યો. શેના માટે ખબર છે? તમે મને કઈ કહો, તમે નિર્ણય લો. અને એ શરણાગત, બીજા અધ્યાય આપણે આવશે ને ત્યારે આપણે કઈ સ્પષ્ટ શબ્દોમાં ભગવાનને કહે છે કે હું આપનું શિષ્ય મને, હું આપને શરણાગત થાવ છું. અર્થાત અર્જુને યોગ્ય પસંદગી જ કરતો રહ્યો. આ પાછ જેવો આ સમજ, આ એક વૈરાગ્ય જાગ્યો પછી એની બધી પસંદગી યોગ્ય છે. આપણામાં પણ મેં કહ્યું ને,
જ્યારે આ પ્રકારે પસંદગી કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે વિચારવાનું કે આનાથી તત્કાલીન લાભ મળવાનો છે કે લાંબા સમયનો લાભ મળવાનો છે. શક્ય છે કે આ હું પસંદ કરું પણ એનાથી તરત તો સારું લાગવાનું છે, એનાથી હું શું ગુમાવીશ, કેટલી શક્તિ જશે, કેટલો સમય જશે, કેટલા ઇમોશન્સ, કેટલી આપણે માત્ર કોઈ પણ એક વસ્તુમાં માત્ર ઉપર ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા. કોઈ ધંધો ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો માત્ર ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ નથી હોતું, આપણું ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ હોય છે આખી જિંદગીમાં. અરે ઇન્વેસ્ટમેન્ટ મીન્સ ગયું, વિચારવું જોઈએ કયો રસ્તો લઉં છું, કઈ પસંદગી કરું છું. પસંદગી મુશ્કેલ હોય છે, પસંદગી ચોઇસ ઇઝ નોટ ઇઝી, કારણ કે બંનેના પ્રોઝ એન્ડ કોન્સ તમે જુઓ, આમાંથી શું મળે, આટલામાંથી આમાંથી આ મળે, આ મળે. તો માણસ જો ભૌતિક સિદ્ધિઓ પાછળ હોય, બહારના ગ્લેમર પાછળ હોય, અર્થ અને કામ મહત્વના હોય, સિક્યોરિટી મહત્વની હોય, ભોગ મહત્વનો હોય, તો તરત જ આપણી પસંદગી પેલા માટે પ્રેયસ માટે થઈ જશે. અને જો થોડી બુદ્ધિ વાપરીએ, આમ તો માણસ બહુ બુદ્ધિમાન હોય પણ બુદ્ધિ વાપરો છો ક્યાં, વિચારે કે આનાથી થશે શું, આ ઉપરથી તો મળશે પણ કેટલું હાઈ બીપી થઈ જશે, આ પોસ્ટ લીધી તો લીધી, આટલું મોટું પેકેજ તો છે, પે પેકેજ, પણ થશે શું. આ તો એક સાધુ દ્રષ્ટાંત હું આપું છું, આ ખોટું બોલવાથી લાભ તો ઘણો થવાનો છે. બેંક બેલેન્સ જે વધી જશે એમાં શું વાંધો છે, પણ સત્યને મેં ગુમાવ્યું, મૂલ્યો સાથે બાંધછોડ કરી, અંત તો વતવા થયું શું, ને મેં મારી સાથે કપટ કર્યું કે મને બીજાને બીજાથી હું છુપાવી શકું પણ મારા પોતાનાથી છુપાવી શકતો. અને સતત આપણને કરડે છે, સતત આપણને હેરાન કરે છે, અંદર બોલ્યા કરે કોન્શિયન્સ તું મળ્યું શું, આ છેલ્લે મળ્યું શું. અને આ જ સંઘર્ષ વધતો જાય આને સંઘર્ષ, જેવા આપણે સંવાદિતાથી દૂર ગયા, ઓર્ડરથી દૂર ગયા, ઈશ્વરની જે આ યોજના છે, મૂલ્યો એની યોજના છે જેનાથી આ સમગ્ર જગત વ્યવસ્થિત ચાલે છે, મૂલ્યો સત્ય અહિંસા દયા અક્રોધ આખા મૂલ્યો ઉપર જગત નભે છે, એનાથી દોણા દૂર ગયા કે આપણે શાંતિ ગુમાવી છે, પીસ ઓફ માઇન્ડ એ જતું રહે છે. આપણે અંદરથી સ્વસ્થતા, પછી બહારથી સ્વસ્થ તો એના બહુ પ્રયત્નો કરે પણ અહીં સ્વસ્થતા નથી. બહાર હજાર લોકો મને હાથ તોરા કરે પણ મને અંદર જ કઈ છે નહીં. હું જ્યાં સુધી મારી જાતને રિસ્પેક્ટ ના આવું, હું મારી પોતાની આંખમાં ઊંચી ના હોઉં, તમે મને ગમે એટલું મહાન બનાવો પણ જ્યાં સુધી અનલેસ આઈ રિસ્પેક્ટ માય સેલ્ફ, હું મારી જાતને રિસ્પેક્ટ આપી શકું, હું મારી જાતને પ્રેમ કરી શકું, આપણે બીજા માટે બહુ પણ અહીંયા જ કઈ નથી તો એ બીજું બધું ખોટું છે. ખોટું અર્થાત એનાથી સંતોષ નથી. અને અહીં માણસની પડવાનું શરૂ થાય છે. છઠ્ઠા અધ્યાયમાં ભગવાન કહેશે ઉદ્ધરે આત્મના આત્માન, પોતે જ પોતાનો ઉદ્ધાર કરવાનો છે. અને જે પોતે પોતાનો ઉદ્ધાર કરે છે, બહારના તો માત્ર દિશા સૂચન કરે પણ છેલ્લે કામ તો આપણે આપણી સાથે કરવા જાતે કરવાનું છે. ઘોડાને પાણીના તળાવ સુધી લઈ જાય, પી કે ઘાસ સુધી લઈ જાય, પણ પછી ખાવાનું તો એને છે, કોઈ મોઢામાં આપણને નાખી આપે ચાવવાનું તો મારે છે, ડાયજેસ્ટ મારે કરવાનું છે, એમ છેલ્લે નિર્ણયો આપણે કરવાના છે, પરિવર્તન આપણે લાવવાનું છે, પસંદગી આપણે કરવાની છે.
જે કહી શકે કે યોગ્ય પસંદગી, ભલે તકલીફ પડે. ગાંધીજીનું ઉદાહરણ છે, જે થવું એ થાય, સત્ય અને અહિંસાના માર્ગે જ થશે. જેને મારો સાથ ન આપવો એ ન આવે, હું કરીશ. કોઈ આટલે આટલી લાંબી સ્ટ્રગલમાં એક વખત એમણે જૂઠાણાનો કે હિંસાનો માર્ગ લીધો, નોટ ફોર એ સિંગલ મુમેન્ટ. કેટલી બધી મુમેન્ટો ગઈ, એ બધા છમકલા બધા કરતા હતા ભગતસિંહના બીજા બધા. એમણે કહ્યું તો આ કશું કામ નહીં આવે, અમને આ બ્રિટિશરો પાસે તમારા એક બે તોપ ગોળા શું કામ આવવાના છે, તમે ક્યાં એની સાથે આમ આ બધા વેપન્સ તમારી પાસે છે શું, બધી રીતે તો પાયમાલ થયેલા છે. એ તો સાઈડમાં, પણ એ તો એમનું પોતાનું કન્વિક્શન, એની પોતાનો અંદરની સમજ કે સત્ય અને અહિંસાના માર્ગ. આ માત્ર દેશને હું સ્વતંત્રતા નથી આપ, સાથે સ્પિરિચ્યુઅલ સ્વતંત્રતા મારે જોઈએ છે. આંતરિક પરિવર્તન, આંતરિક સ્વતંત્રતા. બહારનું બધું મળે પણ આપણે ખોવાઈ ગયા તો કામનું શું? ઇન ધ પ્રોસેસ બધું મેળવવામાં આપણે જ રહ્યા નહીં તો શું કામ? બધું મેળવીને અંદર એના એક ગુલામ, એના એક કંકાલ, તો શું કામ? એટલે જીવન બહુ બુદ્ધિપૂર્વક રીતે જીવવાનું છે. અને એ અર્જુને કરે, અર્જુન જઈ શક્યો નથી લડવું, ચલો ઋષિકેશ ભેગા થઈ જાઓ, પાછળ જ હતું, કુરુક્ષેત્રની બાજુમાં જ છે, જઈ શક્યો હરદ્વાર, હરદ્વાર જતા. ને એને ખબર છે કે એને આ બોલતા કઈ નથી, આ મોક મગનું નામ મારી પાડતા નથી, હા જે મારા સારથી છે એ કઈ બોલતા નથી, એ બોલે અને એમને જ હું પૂછું, બરોબર પસંદગી કરી. અને તે વખતે પણ તમે જુઓ ભગવાન કેટલા બધા કમિટેડ છે, જ્યાં સત્યનો માર્ગ છે. તમે એકવાર એમનું શરણ લો, અર્જુન એમનું પસંદગી કરી, પછી ભગવાન ત્રિલોકના નાથ કે તું મને સારથી, હું એકલો તો કે હા તમે મારો રથ ચલાવ, તો કે યસ ચલાવીશ. કોણ તૈયાર થાય? તું તૈયાર થાય? સારથી એટલે ડ્રાઈવર. અને પહેલું બધું જે થાય ને એમને વાગ્યું, હા પણ ભગવાન તૈયાર ને. આ પણ બધું આથી બધું બતાવી જ આખો માર્ગ કંડારાઈ ગયેલો છે. અને એમણે એવું નહીં કે બસ હું ચલાવ, બધા આપણે યુદ્ધ દરમિયાન જોઈએ છીએ કે કઈ પ્રકારની ભગવાનની ભક્ત પ્રત્યેની સેવા છે. બધા ઘોડાઓ છોડે, એને ઘાસ ખવડાવે, એને નવડાવે ધોવડાવે, એવું નહીં કે હું કરું તો બીજા 17 જણા પાછળ ના એમ ફરવે, તું આ કરનાક, તું આ કરનાક, ઘર છોડી નાખ, અને ચરાવી લે, આમ કરાવી લે, તેમ કરાવી લે, આ બધું કામ પોતે કરતા. પેલા સુરદાસજી લખે છે, શું લખે છે? સારથી હોકે રથ કો હાંક્યો, ભૂલ ગયે ઠકુરાય. ભૂલી ગયા સબસે ઊંચી પ્રેમ સગાઈ. સૌથી ઈશ્વરનું શરણ આ વસ્તુ છે. જે ઈશ્વર અર્જુનને આ કઈક સૂઝ હશે, હોય જ, બાકી બોલવું સહેલું છે. અક્ષોહિણી સેના આવા કટોકટીના સમયે એને બાજુમાં મૂકવી, કટોકટીના સમયે આ સેના બાજુમાં મૂકવી, લાલચ બાજુમાં, લાલચ આ થઈ જ જાય, ભલાને લાલચ થઈ જાય અને અર્જુન એક સેકન્ડની વાર ના લાગે, ભગવાન તમે. અને ભગવાને બતાવ્યું બસ મારા શરણમાં જે છે એને ક્યારેય કોઈ તકલીફ પડવાની. રામચરિત માનસમાં રામચંદ્રજી કહે છે, વિભીષણ આવ્યો ત્યારે બીજા બધા જરા ખડભળી ગયા, બધા કે આ તકલીફ, આ જાસૂસ આવી ગયો, શત્રુ પક્ષમાંથી આવી ગયો, હજી તો શરૂ નથી થયું. ત્યાં રામચંદ્રજી જે હોય એ હોય, જીવ મને સન્મુખ થાય, જેવો મારી પાસે આવે મને સન્મુખ થાય, સન્મુખ એટલે શરણાગત, એનો જીવનનો માર્ગ બદલાય, એટલે એના એના એનું એનું
કરોડો જન્મના પાપ અઘા બધા કપાઈ જાય છે, દિશા બદલે છે. અર્જુને આ કર્યું, હા, અર્જુનની આ પસંદગી પાછળ આ છે. બીજી પણ વસ્તુ છે કે આ પસંદગીમાં અર્જુનમાં શું હતું, અર્જુન ઇન્દ્રનો પુત્ર છે એટલે કર્મ તો છે જ ત્યાં, પણ એ કર્મ કઈ દિશામાં આગળ વધ્યું, ભગવાનના ગાઈડન્સ હેઠળ. ભગવાન બુદ્ધિના દેવતા છે, બુદ્ધિ, અને ભગવદ્ ગીતામાં બુદ્ધિની જેટલી અગત્યતા છે એવું તમને શાસ્ત્રમાં ક્યાંય નહીં દેખાય. બુદ્ધિને ભગવાને એટલું બધું પ્રાધાન્ય આપ્યું છે. આપતા વખતે આપણે ચર્ચા કરીશું કે આ જીવન રથ નો કેપ્ટન બુદ્ધિ હોવી જોઈએ. એ જ બતાવે છે કે ભગવાન સાથી અર્જુનના જીવન રથના, ભલે માત્ર યુદ્ધના રથના નહીં, સારથી પદે એને કોને સોંપ્યું, ભગવાનને. અને ભગવાને એ નહીં, અર્થાત આપણા કર્મ, આપણા બધા નિર્ણયો કોના પ્રમાણે થાય, સત્યના માર્ગે, ઈશ્વર બુદ્ધિ બુદ્ધિ પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે, પછી સફળતા છે જ છે. કે છે ને છેલ્લે, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધન, ધનુર્ધર એટલે કર્મ. પણ કર્મ આડે ધડ નહીં, ઊંધું લાગે જેમ ફાવે, લાલચ પ્રમાણે નહીં, તેનાથી મને ભૌતિક લાભ થાય એવું બધું નહીં, કયું સચ સાચું કર્મ. અને એ કોણ લાગે, આને શું ખબર પડે, આને તો મારું બુદ્ધિ કે એમ કરવાનું હોય. કર્મ હંમેશા બુદ્ધિ અનુસાર, કર્મ જળ છે એને તમે ગાઈડન્સ આપો. અર્જુન કર્મના સ્થાને છે અને ભગવાન જ્ઞાનના સ્થાને છે. જ્ઞાન અનુસાર કરવા, ભગવાન કહે છે બીજા અધ્યાયમાં, દૂરેન ખ્યવલં કર્મ બુદ્ધિ યોગા ધનંજય. હે ધનંજય, બુદ્ધિ વગરનું કર્મ એ તો બહુ ઉતરતું છે, એ બધી ચર્ચા પછી આવશે. પણ આ પ્રકારે અર્જુને ઈશ્વરની શરણાગતિ અને ભગવાને એને સ્વીકાર્યો, અને શું થયું, અર્જુનનો વિશાળ શું બની ગયો, યોગ. પહેલા અધ્યાયનું નામ શું છે, અર્જુન વિષાદ યોગ. હવે વિષાદ ને યોગ ને શું લેવા દેવા, પણ વિષાદ ને પણ ઈશ્વર સમક્ષ પ્રગટ કરવામાં આવે. વિષાદ ભલે કોઈ જીવનમાં છે, બધાના જીવનમાં, પણ ઈશ્વરની મદદમાં આવે, ઈશ્વરની સાથે જોડો, તો એ પણ શું બની ગયું, અર્જુન ફસલાઈ ગયો. આ ડિપ્રેશનમાં પણ એ ભગવાનને યાદ કર્યા, ઇનફેક્ટ પગ પકડીને બેસી જ ગયો, તમે કરો હવે. તો બધો માર્ગ અર્જુનનો વિશાળ એને ઈશ્વર સાથે જોડવા માટેનું નિમિત્ત આ છે. આપણા જીવનમાં એ સમસ્યાઓ આવે છે, અને ઘણી વાર એવી સમસ્યા આવે આપણને થાય હવે શું કરીશું, માર્ગ કોઈ નીકળે જ નહીં. તો માર્ગ ક્યારેય બંધ નથી થતો, એ ખરેખર તો આ પરિસ્થિતિ એ કહેવા આવી છે. ખરેખર આપણામાં ધીરજ હોય, જરાક ઈશ્વર ઉપર વિશ્વાસ હોય, તો દુઃખમાં પણ એક રસ્તો નીકળે જ, અને દુઃખ કંઈક કહેવા આવ્યું છે. પરિસ્થિતિ ઇઝ ટેલિંગ યુ સમથિંગ. પ્રત્યેક પરિસ્થિતિ, જગત તો જગત અને જગતની પરિસ્થિતિઓ તો એક ગુરુ સમાન હોય છે, કંઈક કહેતી હોય છે. દેર ઇઝ અ મેસેજ, એમાં એક સંદેશ હોય છે, વિચ વી હેવ ટુ કેચ. અર્જુનની આ પરિસ્થિતિ સમજી શક્યો, સમજી શક્યો એટલે એને થયું કે ના, આમાં મારાથી કંઈ નહીં થાય, ભગવાનને પૂછવા ગયો, અને વિશાળ યોગ બની ગયો. પછી આપણે જાણીએ છીએ કે અર્જુન જે પહેલાનો અર્જુન, કેવો અર્જુન, વિસૃજ્ય સશરમ શાપ ચાપ શોક સંવિઘ્ન, આવો અર્જુન છેલ્લે કેવો છે, નષ્ટો મોહ. છેલ્લાનો, છેલ્લા અધ્યાયનો અર્જુન કેવો છે, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ પ્રસાદાન મયાચ્યુત. હે ભગવાન, હે અચ્યુત,
મારો મોહ નષ્ટ થયો છે તમારા પ્રસાદને કારણે, અર્થાત તમારા ઉપદેશને કારણે મારો મોહ સ્થિતોસ્મી ઘન સંદેહ, મારો બધા સંશય સંદેહ કોન્ફ્લિક્ટ બધું ગયું, હવે દેર ઇઝ નો કન્ફ્યુઝન, ક્લેરિટી, બધી જ બાબતની ક્લેરિટી છે મને. અને હવે હું શું કરીશ? કરીશ્યે વચનમ તવ, તવ વચનમ કરીશ્યે, તમે જે કહો છો એમ થશે. જે હાથમાંથી આમ બધું પડી ગયું હતું ને ધ્રુજવા માંડ્યું હતું અને સુકાઈ ગયું હતું ને રડવા બધું થયું હતું, એ હવે શું કહે છે? આઈ એમ રેડી. ધનુર્ધરફ પાછી ધનુષ ઉપાડ્યો. ક્યારે વિચાર કરો શું આપણને બધું પડાવી દે છે? અહીંની તકલીફ, અહીંની તકલીફ, અહીંયા અયોગ્ય સમજને કારણે આપણે આમ સાવ એ થઈ જઈએ. નથી થતું આઈ મૂડ નથી, મૂડ ના લઈ સૂજે બુજે ને રસોઈ કરવું કે સૂતું જ નથી, રસોઈ ન થાય ને કઈ કામ જ ના થાય, અને કરીએ તો એમાં ઠેકાણા ના, શું કરો તમે? આવું ક્યારે પડશે? પણ મૂડ નથી, મૂડ કે ને કારણે નથી કઈક થયું કે મને આમ ખાલી કરી નાખે. અહીંયા ભગવદ્ ગીતા આને સંબોધે છે, વેદાંત આને સંબોધે છે. યોગ્ય સમજ તો જીવનમાં પ્રકાશ, તો જીવનમાં યોગ્ય આપણું જીવન રથ. અર્જુનનો જીવન રથ જેમ ભગવાને સંભાળ્યો, આપણે આ રથમાં બેસીને ક્યાં જવાનું જ, ક્યારે પહોંચીએ? યોગ્ય સાથી હોય તો જ. અમે ક્યાં ભગવાનને સાથી તરીકે લેવા જઈએ? એમણે જે આ સંદેશો આપ્યો છે, ઉપદેશ આપ્યો, એ જ આપણું સાથી. એમણે જે સંદેશ આપ્યો છે ભગવદ ગીતા, એ જ આપણી, એ જ આપણા બુદ્ધિમાં એને સ્થાપિત કરવાનું. આ સાથે પહેલો અધ્યાય સમાપ્ત. કઈ સેનાથી સમાપ્ત થયો? અર્જુન વિષાદ, અર્જુનનો વિષાદ એને ભગવાન સાથે જોડી આપ્યો. હજી એનો વિષાદ બીજા અધ્યાયમાં જરાક ચાલે છે થોડીક વાર, પણ પછી ભગવાનને એક ધડાકા સાથે બધું શરૂ, બિગ બેંગ ધડાકા સાથે ભગવાન ની તું આ રડવાની વાતો છોડ, ભગવાન એને કોઈ કંપાળશે નહીં. આપણે જોઈશું કે આ રડવડ કરે, ઘણી વાર આપણને રડીશું તો બધા ધ્યાન દો, ભગવાને તો એને રડવાને ગણકાર્યો જ નહીં, કે હવે બધી વાતો ખોટી છે, એ જોઈશું ભગવાન એ મૂડ. હવે હવે આપણે જોઈશું એ મૂડ, જરાક બહુ, હા બહુ બહુ કડક મૂડમાં છે ભગવાન, તો બહુ કડક મૂડમાં છે, ફટકારવાના મૂડમાં જ છે, બોલે છે ત્યારે. એનીવે એ હવે આપણે બીજા અધ્યાયમાં શરૂ કરીશું, પણ આ સાથે પહેલા અધ્યાયને આપણને દર્શન પ્રાપ્ત આપણે મેળવવાનો પ્રયત્ન કર્યો. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ.